જો તમને અથવા તમારા બાળકને વારંવાર શરદી ખાંસી થતી હોય અને રાત્રે સૂતી વખતે સૂકી ખાંસી આવતી હોય જેનાથી સૂવામાં તકલીફ પડતી હોય તો આ એક નુસ્ખો જરૂરથી ટ્રાય કરજો. પાણીમાં 1 ચમચી હળદર, અડધી ચમચી ગાયનું ઘી, એક નાનો આદુનો ટુકડો છીણીને નાખી દો, થોડું સિંધવ નમક અને ચમચીના ચોથા ભાગ જેટલો મરી પાવડર અને જાયફળ પાવડરને 3 થી 4 મિનિટ એને ઉકાળી દો. પછી એને ગાળીને એ ડ્રિંક સૂતી વખતે પી જાઓ. એનાથી રાત્રે સૂતી વખતની જે ખાંસી છે, સૂકી ખાંસી બંધ થઈ જશે અને જો ડેઇલી બેસિસ પર રોજ પીવામાં આવે તો જે વારંવાર શરદી ખાંસી થાય છે એમાં પણ સુધારો આવશે.